જય સ્વામિનારાયણ ભક્તો, કેમ છો બધા હરિભક્તો? મજામાં છો ને? આશા કરું છું કે બધા મજામાં હશો. તો આજ છે રાંધણ શાક, તો બધા આજ સારું સારું તો બધું જમવાનું બનાવશો જ તે કેમ કે કાલ સાતમ છે અને પરમ દિવસે આઠમ છે. તો ભક્તો જો મેં મારા નાના એવા હરિકૃષ્ણ મહારાજ છે, તો એમના માટે મેં આવી રીતનો ડ્રેસ બનાવ્યો છે. નાના હરિકૃષ્ણ મહારાજ છે, તેમના માટે મેં આ ડ્રેસ બનાવ્યા છે એવી રીતના. કેમ કે આઠમ છે, જન્માષ્ટમી છે, તો એમને તો નાના છે, લાલજી છે, તો એમના માટે તો બનાવવું જ પડે. તો મેં આવી રીતના બનાવ્યા છે, બરાબર. તો આજ આપણે બનાવીશું ટપુ મહારાજના વાઘા. તો કાપડ મેં આનો જ યુઝ કર્યો છે, આ જ કાપડ લીધું છે અને આ કાપડમાં જ આપણે ટપુ મહારાજના ડિઝાઇનવાળા વાઘા બનાવીશું, બરાબર. તો હું તમને બનાવીને બતાવું છું, ચાલો. તો જો ભક્તો, મેં છે ને આવી રીતના કટ કરીને રાખ્યું છે ટપુ મહારાજના વાઘા બનાવવા માટે. કેમ કે આ એમના ફોર્મો બનેલો હતો. તો આવી રીતના મેં પહેલાં કટિંગ કરી દીધું છે, બંને આમ સાઈડ રાખીને અને કટિંગ કર્યું છે. અને આ કાપડ મેં આવી રીતના રાખી છે. પછી હું આવી રીતના સિલાઈ લગાવીને પછી એને પલટાઈ દઈશ. અને આ જે ફોર્મો મેં બનાવ્યો, કેમ કે આપણે ડિઝાઇનવાળા બનાવવાના છે, તો આની નીચે આપણે મૂકવાની છે ડિઝાઇન. તો ડિઝાઇન આપણી આવશે આવી રીતના, બરાબર. તો આ ફોર્મો પણ મેં કટિંગ કર્યો છે, તો હું તમને બતાવી દઉં. આ મેં અત્યારે આ જે સાઈઝ મેં લીધી છે, તો એ માપનો જ મેં રાખ્યો છે, બરાબર. પછી આપણે શું કે અંદર આ કાપડમાં આપણે આવી રીતના લગાવીશું. તો આવી રીતના લગાવીને અહીંયાથી આવી રીતના સિલાઈ લગાવીશું અને આ પલટાઈશું એટલે અંદર આવી જશે. તો આપણે આની તો છે ને, આનું તો આપણે 2 ઇંચ જ રાખશું અને ત્યાં સુધી બધે ફરતી સિલાઈ મારીને પલટાઈ દઈશું. તો આ નીચેનું આવી રીતના ડિઝાઇન થઈ જશે. અને આ ઉપરનું આવી રીતના આપણે જે પહેલાં બનાવ્યું હતું એ રીતના માપ કરીને હું તમને બતાવું છું. જો આનું આપણું માપ છે 3.5 જેવું આવે છે અને અહીંયાથી લંબાઈમાં આવે છે 2.5 ઇંચ જેવું આવે છે, બરાબર. તો હું તમને આવી રીતના મેં કટિંગ કરીને રાખ્યું છે. તો હવે હું તમને સિલાઈ મારીને હું તમને બતાવી દઉં છું. તો જો ભક્ત, મેં આવી રીતના ફરતી સિલાઈ લગાવી દીધી છે. હવે આ ભાગ છે ને, તો આ ભાગ મેં રાખ્યો છે ખુલ્લો. એટલે હવે આપણે છે ને આને આમ પલટાઈ દેવાનું છે. પહેલાં ગળામાંથી ફરતી લગાવી અને આવી રીતના ફરતી લગાવી દીધી છે. હવે આનાથી આપણે અહીંયા આવી રીતના પલટાઈ દઈશું. તો પલટાઈ દઈશું ને તો એકદમ સરસ આ સિલાઈ અંદર આપણી જતી રહેશે અને આપણે એને પલટાઈ દઈશું એવી રીતના. તો આ જે આવી રીતના મેં સિલાઈ લગાવી છે, તો આને પણ આવી રીતના જ આપણે સિલાઈ મારવાની છે. તો આ જે ફોર્મો છે ને એ આમ રાખીને આવી રીતના શેપમાં સિલાઈ મારવાની છે. તો હું તમને સિલાઈમાં લગાવીને હું તમને બતાવી દઉં છું પલટાઈને. તો જો ભક્તો, મેં આને પલટાઈ દીધું છે અને પલટાઈને અહીંયાથી ફરતી સિલાઈ લગાવી દીધી છે આવી રીતના. તો આપણો આ ઉપરનો ભાગ આવી રીતના બનીને કમ્પ્લીટ થયો છે. અને આ જે નીચેની જે ડિઝાઇન હતી આપણે જે ઘડા ટાઈપ, આને લોટા ડિઝાઇન કહેવાય છે. તો આને મેં આવી રીતના એને પણ પલટાઈ દીધું છે અને આવી રીતના કમ્પ્લીટ રાખ્યું છે, બરાબર. તો હવે આપણે શું કરશું કે આને છે ને આવી રીતના અહીંયા રાખીને આપણે સિલાઈ લગાવવાની છે. અને સિલાઈ લગાવીને આપણે અહીંયા છે ને અહીંયા 2 ઇંચ રાખવાનું છે ભાગ. તો હું તમને બતાવું.
આપણે અહીંયા વચમાં 2 ઇંચ જેટલો રાખવાનો છે ભાગ, અને આટલા ભાગમાં સિલાઈ લગાવવાની છે. 2 ઇંચ આ બાજુ અને 2 ઇંચ પાછળ, એટલે 4 ઇંચની આપણે ટપુ મહારાજની કમર હોય છે. અને આ પણ આપણે 2 ઇંચ જેટલો આગળ જ લગાવવાનો છે આવી રીતના. તો આપણે આગળ લગાવીશું અને અહીંયાથી આ સિલાઈ લગાવીશું આપણે, બરાબર. તો આવી રીતના આપણે સિલાઈ મારવાની છે. અને પછી આપણે છે ને આ લેસ એક લીધી છે મેં, તો આને ફરતી આપણે આવી રીતના લગાવીશું. અને લેસ પણ આપણે આવી રીતના ફરતી લગાવવાની છે. તો હું તમને લગાવીને હું તમને બતાવું છું. તો ચાલો હું લગાવી દઉં. તો જુઓ ભક્તો, મેં આવી રીતના અહીંયાથી લેસ લગાવી દીધી છે અને આની સાથે જોઈન કરી દીધું છે, બરાબર. હવે જો આવી રીતના થઈ ગયું. અંદર પણ સિલાઈ લગાવી દીધી છે. આ ખુલ્લો ભાગ હતો ને એ અંદર આપણે જવા દીધો અને પછી સિલાઈ લગાવી છે, એટલે ક્યાંય સિલાઈ દેખાતી નથી. તો આવી રીતના આગળનો ભાગ આપણો કમ્પ્લીટ થઈ ગયો છે. તો હવે છે ને આપણે શું કરશું, આની સાથે આપણે બાંય અટેચ કરવાની છે. તો બાંય છે ને મેં આવી રીતના સિલાઈ મારીને રાખી છે. હું તમને માપ સાઈઝ બતાવી દઉં. જો આમાં 4.5 રાખ્યો છે, અને આવી રીતના છે ને આપણે 1 ઇંચ જેટલું રાખ્યું છે, બરાબર. તો આવી રીતના બાય મેં કટ કરી દીધી છે અને અહીંયાથી ફરતી સિલાઈ લગાવી દીધી છે. તો હવે આને છે ને નાના નાના કટ ગોળ ફરતે કટ લગાવીને અને પછી આપણે એને છે ને આવી રીતના પલટાઈ દેવાની છે. આવી રીતના આપણે એને પલટાઈ દઈશું. તો પલટાઈને અને પછી આપણે અહીંયા પણ લેસ લગાવી દઈશું, અને અહીંયા આપણે ઉપરથી લગાવવાની છે, અટેચ કરવાની છે આની સાથે આમ ઉપરથી. તો ઉપરથી લગાવીને હું તમને બતાવી દઉં છું, બરાબર. આને પણ આપણે કટ કરી લઈશું. તો ભક્તો, મેં લેસ વેલ્ક્રો લગાવી દીધા છે અને લેસ પણ લગાવી દીધી છે અને એમનો ફિટિંગ પણ કરી દીધું છે. તો આપણો આ ડ્રેસનો ફાઇનલી લુક જો આવો આવે છે, આવી રીતના. તો પાછળની સાઈડમાં વેલ્ક્રો લગાવવાનો છે આવી રીતના, અને પાછળની સાઈડમાં આ રીતે થાય, એટલે અડધે સુધી આવશે. અને આગળની સાઈડમાં આગળ આવી રીતના લુક એમનો આવશે. તો ફાઇનલ આપણો જે ટપુ મહારાજના વાઘા તો કમ્પ્લીટ થઈ ગયા છે. તો તમને કેવા લાગ્યા ટપુ મહારાજના વાઘા? મારી પાસે ટપુજી નથી, નહીં તો હું તમને પહેરીને બતાવે એમનો લુક. તો વખતો જોઈ લો. વાઘા સારા લાગ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવું ના ભૂલતા. જય સ્વામિનારાયણ.